अजीत संवाद 2490 श्रावण व 13 शुक्रवार तारीख 4/9/64 दिन है। परम पूज्य संत गुरुदेव श्री कांजी स्वामी नो श्री पद्मनंदी श्रावकाचार्य श्लोक 7-14 पर सुवर्णपुरी मां प्रवचन। नमो लोये सौरियंतानम नमो लोये सौदानम नमो लोये सौरियान नमो लोये सौजयानम नमो लोये सौत्रिकावती सावनम ओंकार मिंदु संयुक्त नित्यं जयंती योगिन कामदं औषधं से ओंकाराय नमो नमः। मंगलम भगवान मंगलम भूतमूर्ति मंगलम कुंकुमधारी उजेन्द्र सुमंगलम नमः सुमरिस्मराय स्वानुभूत्या चास्ते स्वाय भवाय सर्वाय कृपा निरुत निदाता। पद्मनंदी पतिवृत्ति नो कठो अधिकार से साव का आचार अर्थात उपासक संस्कार धर्मी जीव ने अनुवादी हुई बात के आत्मा परम पवित्र शुद्ध ज्ञान आनंद धन से ये भी अंत पहली दृष्टि संयत दर्शन पढ़ू जेमा सर्वू से ये चीज शू से चारित्र एट ठरवू चारित्र एट्ले रमू ठरवू टकू तो ये चीज शू से जेमा टकवा थी चारित्र थाय एट्ले प्रथम मा प्रथम आत्मा तद्दन शुद्ध न्यायिक नो पिंड पवित्र छे एने राग कर्म शरीर नो लेप नथी। समझाय छे काय एवी अंतर मा सम्यक दृष्टि थया विना पंचम गुण स्थान ने योग फिरता ने एने श्रावक आदि ना जी व्रतो ना विकल्पो यथार्थपणे होय नहीं। समझाय छे काय सम्यक भी तो पहले जा भी गयू छू बधे ठिकाने लिखो सम्यक दर्शन में बीजी सम्यक दृग्बोध चारित्र तृतीयम धर्म उच्चति मुक्ति पंथा सही सात प्रमाण परिनिष्ठित ज्ञाति उपाय नहीं पू पहलो ज आत्मा तद्दन निर्विकल्प नाम अखंड आनंद ने शुद्ध पूर्ण तत्व ध्रुव है एवी अंतरमा दृष्टि थई सम्यक दर्शन प्रथम धर्म दिशा थाय पछी एने पंचम गुण स्थान श्रावक नु जे कहवाय एमा स्वरूप मा विशेष एकाग्रता स्व चैतन स्वभाव नो आश्रय चौथे गुण स्थान में लीजिए लीधो हतो एना करता पांचमा गुण स्थान मा स्व स्वभाव नो आश्रय चौथा करता उग्रपणे आश्रय लीधो छे एथी तेने पंचम गुण स्थान योग सम्यक दर्शन ज्ञान ने शांति स्वरूप नी स्थिरता प्रगति ली होय समझाई छे एने एना भूमिका मा बार व्रत आदि विकल्पो होय एने करवा एवा व्रत पालवा एवो यहां अधिकार चरणान योगनी पद्धति ना कथन थी चाले छे। समझाणु काई छो गाथा थई गई क्या हवे सातमी सत आवश्य कर्म सम्यक भान सहित धर्मात्मा ने हमेशा श्रावक ने सट कार्य हो सट कर्म स प्रकार ना शुभ भाव समझाई से गाय जो देव पूजा गुरु पास्ति स्वाध्याय संयम तप दानस्य इति ग्रस्ता नाम सट कर्माणी दिने दिने पद्म मोधारी देव
पद्मनंदी आचार ये छे कि श्रावक ने सत्कर्म ना कार्य दिने दिने होय छे। क्या जिनेन्द्र देव नी पूजा जानु कहीं माथे आवी गयो छठी गाथा में जिन मंदिर बनेला होय छे श्रावक ने गाम में जिन मंदिर होय छे मुनि उपास आदि पण आवानी स्थिति होय छे एने दान देवानी विधि पण होय छे अने एवा मंदिर में मुनि नु आवमु थाय एथी शास्त्र श्रवण नो जोग पण त्यां श्रावक ने थाय छे। एम कहीने अहीं लीधु देव पूजा समझाय छे खाई संयत दृष्टि श्रावक छे एना गाम मा मंदिर होय छे ये अनादि नी रीत छे इथी दिने दिने भगवान नी पूजा करे संसार ना काम करे छे कि नी पाप ना ये पाप ना पण भावे ने आवे माची एने आवा पुण्य काम ना सत्कर्म ना कार्यो ना भाव आव्या विना रे नहीं ये सुख छे तो शुभ भाव समझाई छे काय आ तो शरणान योग नी पति देव पूजा षट कर्माणी दिने दिने करे करने योग छे एम कहे समझाई छे काय जिनेन्द्र देव नी पूजा दर रोज होय पूजा शब्द वापर्यो छो दर्शन करीने भागा जवुं एम नहीं खोटी खाव पड़े ने जब धंधो खोटी खाए श्रावक छे ने तो ये अंदर दृष्टि में पहला ज आगे आवश्य पहला सवार पड़े ने भगवान ना दर्शन आवश्य जो खोल नहीं जाता प्रातः उठाय कर्तव्यम देवता गुरु दर्शनम खोल नहीं जाता मावश्य સમજાનું કઈ જો આ અનાદિનો સનાતન વિતરાગ મારક જૈન પરમેશ્વર સર્વજ્ઞદેવ ત્રિલોકનાથ પરમાત્મા એ જાણેલો જોયેલો કહેલો રહેલો એ રીતે માર્ગ રહેલો છે એની આ વ્યાખ્યા કરે છે કે શ્રાવક છે એ હંમેશા ભગવાન જિનેન્દ્ર દેવ એની પૂજા કરે જાણું કે નહીં ઘરે બાયડી છોકરાની પૂજા કરે છે કે નહીં દરરોજ અને પૂજા એટલે બહુ માં અને દેવની પૂજા તો પણ સાવ કે છે ઘરે બાયડી છોકરાને માટે સંભાળે છે કે નહીં હા દૂધ પાય આમ થાય થાય તો કે દેવની પૂજા શ્રાવક ને હંમેશા હોય છે એનું પાપ ભાવ છે ભલે પણ એને આવો શુભ ભાવ દરરોજ દિને દિને હોય છે એને કરવા લાયક છે એમ વ્યવહાર નહીના કથનમાં આવે છે ખરેખર તો એક આવે એ વિકલ્પ એ જાતનો આવે છે એથી પૂજાને યોગ ક્રિયામાં એનું લખ જાય છે સમજાય છે કઈ સાધારણ જનતા એને ઘરે આવે તો એને આદર કરે છે કે નહીં કોઈ શેઠિયો ગ્રસ્ત આ તો ત્રણ લોકના નાથ જિનેન્દ્ર ભગવાન એમની હૈયાતીના અભાવમાં જિનેન્દ્ર મૂર્તિના એ દર્શન દરરોજ કરે સમજાય છે કઈ ભાન સહિતની વાત છે ને અહીં તો ભાવના દ્રષ્ટિના ભાન સહિત એને આવો ભાવ દરરોજ આવ્યા વિના રે નહી મીઠ ન કરે રાજી ગુરુ પાસ્તી નિગ્રંથ ગુરુની સેવા સંતો મુનિઓ નિગ્રંથ ભાવ લેવી હોય એની સેવા સંસારમાં વડેરાની સેવા કરે છે કે નહીં સાવકી છે સેવા એના મા બાપ કુટુંબ તો અહીંયા ગુરુ પાસ્તી ગુરુની સેવા કરે
એમની સેવાનો અર્થ, એમની ભક્તિ કરે, આદાન આપે, વગેરેનો વિનય કરે, એનું દિવસનું દરરોજનું કર્તવ્ય છે. સમજાય છે? કાંઈ ગુરુ નિગ્રંથ ગુરુઓની સેવા જેમ વડેરાની કરે તો એને પંચમ ગુણ શ્રાવકને આવ્યા વિના રહે. સ્વાધ્યાય ઝોપડા તપાસે છે ને દરરોજ, સમજુ ભાઈ? હે, એટલે કે છે કે ચોપડા તપાસવાનો ભાવ છે ને વેપારનો, હજી શ્રાવકને યુગ હોય છે ને, તો એને સ્વાધ્યાય શાસ્ત્રમાં શું છે એનો સ્વાધ્યાય દરરોજ કરે. એક લીટી વાંચીને બે લીટી વાંચીને થઈ ગયું સ્વાધ્યાય કરી લીધો એમ નહીં, અને કૌબી વાંચ્યું ને પછી સદા એમ નહીં, એમાં હું પણ સમજે એક લીટી બે લીટી. આવે જ ઘણા સ્વાધ્યા કરે, એક લીટી પાનું લઈને ઉપર, હવે સ્વાધ્યા બોલું સત્કર્મ કરવાનું કહ્યું ને, પછી બે પાનું વાંચે આડો હું ઉપાડી દે. ક્રમસર નિયમસર શાસ્ત્રનો સ્વાધ્યાય કરે, પોતાનો અધ્યાય તો જ્ઞાન સ્વરૂપની વારંવાર ચિંતવના હોય છે, પણ એની આરે વાંચના શાસ્ત્રની વાંચન કરે, વાંચન લી કૃષ્ણ પૂછે કૈયકના ધારીલાની વારંવાર બેટના કરે, વિચારણા કહે અને કર્મકથા કરે અને સાંભળે. સમજાણું કાંઈ તીઠી ક્યાંય ક્યાં હું લંબા લંબા હું. સ્વાધ્યાયના પાંચ પ્રકાર હે, વાંચણી પૂછણા પ્રયત્ન અનુપયાને ધર્મકથા, પાંચ પ્રકાર છે સ્વાધ્યાયના, પાંચ પ્રકાર કયા? ચોપડાના નામા છોકરાને બતાવે છે કે નહીં કે આમ લખવું આમ કરવું શ્રાવક હો, તો કે છે કે એને સ્વાધ્યાય શાસ્ત્રનો ભગવાન ત્રિલોકના આસના કરેલા સર્વજ્ઞના કહેલા એને અનુસારે કહેલા સંતો એમના કહેલા શાસ્ત્રનો હંમેશા સ્વાધ્યાય કરે, કે જેથી એનું જ્ઞાનમાં યથાર્થપણું નિર્મળ જળવાઈ રહે. સમજાય છે? કાંઈ જોઈ તો સ્વાધ્યાય કીધો છે તો શુભ ભાવ અત્યારે કર્મ છે ને કાર્ય છે ને, પણ એવો ભાવ ધર્મીને શાસ્ત્ર સ્વાધ્યાયનો આવ્યા વિના રહેતો નથી. કેટલો દિને દિને એક દિવસ સ્વાધ્યાય કરીને આઠ દિવસ ગપાવી ગયો એમ નહીં. રમજનજી, હા, બીજા વાંચન નહીં, વાંચન કરવું, વાંચન દેવું કા વાંચન લેવું, પૂછવું પ્રશ્ન પૂછવા, બધાયું એની પર્યટના વારંવાર યાદ કરવું અને વિચારણા એની દીર્ઘ વિચાર કરવો અને કથા કહેવી, એ સ્વાધ્યાયના પાંચ પ્રકાર છે. તેથી ક્યાં હું ગયા? નીચેની વાત આવતી, પણ આ વ્યવહાર અહીંની હારી આવો હોય છે. શ્રાવકને પાંચ આવો વ્યવહાર સાથે હોય છે. સમજાણું કાંઈ? થઈ ગયા જગદીનભાઈ? આવ્યા નથી તમારા લાગતા? તમને ઠીક નહીં હોય ન્યા આઈ છે. સમજાણું કાંઈ? સ્વાધ્યાય સંયમ, હંમેશા કઈ પર પદાર્થ પ્રત્યેની ઈચ્છા ઘટાડે, ઇન્દ્રિય દમનનું કઈ કરે એવો સંયમ, અથવા સકાયના જીવને અમુક જાતના પ્રાણીને ન મારવા એવો ભાવ એને દિને દિને પ્રત્યે શ્રાવકને હોય છે. અર્જુનજી સમજાય છે? અને યોગ્યતા અનુસાર તપ, પછી એને નાખ્યું સંયમ તપ, ઈચ્છા ઘટાડવી, થોડી થોડી ઈચ્છા ઘટાડવી, કુરણસણમાં અણુદ્રી વૃત્તિ સંક્ષેપ પરિત્યાગ કાયકલી સાડી, એમાં રાગ થોડો ઘટાડવો, ઈચ્છા નિરોધ, એવો તપ પણ શ્રાવકને પંચમ ગુણસ્થાનને યોગ એવો ભાવ આવ્યા વિના રહેતો નથી. સમજાણું કાંઈ?
अने दान दान दिने दिने दान करवू। भाई जी छोकर आटलू दरू रली रली ने राखे छे कि नहीं? पैसो ठीक आई ठीक छे। पैसो पैसो नाखे एनी वात क्या छे? यथाशक्ति हूँ आवे छे बधे ठिकाणे दान मा आयुं आपणे दान ना अधिकार मा यथाशक्ति दी समझाणु कई हाँ पैसा ठीक याद किया ये तो दसमो आवे छे ओछा मा ओछो रहे छे नो दसमो भाग तो दान मा काढे को समझाय छे कई यथाशक्ति हूँ से करी जाता हूँ बीजे से कने ये तो पूछी आवश्यक है हाँ दान अधिकार एकलम आयोगी दान दान नी बकरी है ने हाँ सर बकरी आई गई जो शक्ति नहीं है बकरी ना ग्रास तत्दमपी देयम अर्थम एवं तृषापी संतुतम अनुवृत्ति नाम यथार्थी बसी यथा दान शक्ति प्रमाण जो समझाणु काय इच्छा नो रूप 125 पान 32 में गाथा यथार्थी अपने धन के अनुसार ग्रास अपने धन के अनुसार है 5 लाख पैदा कर तो एक पैसो नाखे धर्म अदा मान्या हमेशा है यथार्थी जो थोड़ो मां थोड़ू एनी शक्ति प्रमाणे लाख पैदा करते हो ने 5 रुपया खर्चे यथार्थ शक्ति प्रमाणे नहीं शक्ति प्रमाणे दान न करे तो एने माया भी कहो मारा धर्मी नाम धरावे छे ने ये शक्ति प्रमाणे छोकराना लग्न थाय तेने केम 50,000 खर्ची नाखे कसे छे कि नहीं छोड़ीना लग्न मां न होय तो कंग उघराणू करीने करे छे काम छोड़ीना लग्न होय तो 50,000 खर्चा उघराणू करे ने चंदा करोड़ो करे छे घरमांथी काढे छे त्यां हा पण बधा પોતાને કારણે કાઢે છે કે નહીં દરેક કે કરોડો ભાઈ આપણે દીકરી પણ આપી છે એમ દાનના કામમાં ધર્મીને લોભ ઘટાડવાનો ભાવ હંમેશા હોય છે હંમેશા દિન દિન પ્રત્યે જેમ લોભની છે છોકરા કુટુંબ રળવા માટેનો ભાવ તો દાનનો પ્રત્યેનો ભાવ પણ શ્રાવકને હંમેશા હોય છે કોઈ સમજાણ કાંઈ જો એમ કે આટલું મળે તો કરી ઈચ્છાનો અંદર સંસાર કે નહીં મળી શકતા લખ્યું છે ऐसा नहीं समझे कि मैं 1,000 पति उंगला पे भी दान दूंगा मैंने तो 1,000 मान लीजिए अच्छे तो लाख ने क्रोध क्या ठेकाऊ मंजू भाई 1,000 पति 1,000 पति हमें 1,000 तो क्या 1,000 न तो दिवसे दिवस 2,000 न तो पैदा शू थे अत्य 5,000 2,000 2,000 पैदा शू हमें 1,000 पति शू ये वक्त हिसाब लखे मैं 1,000 पति होंगा तो 1,000 पति होंगे 1,000 नो लाभ वालो नहीं तो भी दान दूंगा अथवा मैं लखपति हूंगा तो भी दान दूंगा किंतु जितना धन पास में होवे उसी के अनुसार ग्रास दो ग्रास अवश्य दान देना चाहिए थोड़ों घरों को हमेशा दान साहब ने आप जुए वो समझा मुकाय कर्मा जो पाठ में थे ना सत्कर्माणी सत भाव हमेशा इन्हें हो अरे दृष्टि कदाचित साची थी नो अनुभव छता एना आ काम सब भाव ग्रस्ताश्रमना एने योग्यता प्रमाणे मंद कसाई मैके आवा भाव होय देव दर्शन गुरु पूजा विजय होय छे आ तो सम्यक दर्शन सहितनी ज वात छे अहीं समझाय छे काई हवे ई के छे सामाय करे सामायक सामायिक करे हमेशा એવી સામાયિક હોય છે સમતા સર્વભૂતિષુ સંયમેષુ ભાવના આર્ત રૌદ્ર પરિત્યાગ
सद्भिषामायकं व्रतम्। सर्व प्राणियों में शान भाव रखे, सामायिक मां बधा प्राणी आ मारा तारा जो हमसा विकल्प के वक्त प्रकारी जी सामायिक ना प्रकार चार थे। एक न्याय, एक सम्यक दर्शन सामायक, एक सम्यक ज्ञान सामायक, एक देश सामायक, एक सर्वीति सामायक। आ देश सामायिक की बात चले थे। शू कहू सम्यक दर्शन सामायक, पोता नो आत्मा एकलो वितरा न्याय छे, एवी अंतरदृष्टि करवी सम्यक दर्शन सामायिक छे। ई सम्यक दर्शन सामायिक विना देश सामायिक ने सर्वीर्ति सामायिक हो सके नहीं। वो हम जानू कहा एनी आ रही सम्यक ज्ञान सामायक, ज्ञान वेदन सम्यक उग्रपणे करे, ज्ञान सम्यक आचरण एक सामायिक से सम्यक ज्ञान वितरागी परिया ज्ञान ने ए पूर्वक एने देश संयम आ बात चले। देश सामायक एक अंशे पण जरा घटाड़ी पंचम गुणस्थान योग सर्व प्राणियों प्रति संभाव रखना या देश सामायिक की बात। मुनि ने सर्ववृत्ति ने सामायिक, मुनि ने सम्यक दर्शन सम्यक ज्ञान सहित सर्वरागादी नो त्याग समता समता विकरा विकरागी मुनि हो थे। वो हम जानू कहा क्या सदुपयोग मुनि था कि एक लोग ये सुपरणति में मुनिपण हो लिंग में कहू ने 172 गाथा में आत्मा तो शुद्ध उपयोगी है तेने आत्मा कही जाणू कराय शुद्ध उपयोगी तेने आत्मा कही शुभ शुभ परिणाम से कि होय से आखे से शुभ आवे से आत्मा नथी व्यवहार वच्चे आवे से एवो भाव सावक ने होय से आत्मा शोध उपयोग अथवा शोध स्वरूप एनु कायम टिकाव एनी अंतरदृष्टि करवी एनु नाम एने आत्मा जाण्यो ने मान्यो ने अनुभव्यो कहेवाय। या गमे त्यारे थाय, गमे त्यारे थाय महंत जीवी सामायिक संयम धारण करने में अच्छी भावना सुभावना छे ने। इंद्रियों नु दमन ये वक्त इंद्रिय चपलता ने रोके शास्त्रनी भाषा व्यवहार न चरणान युग में आवे समझो जुए भाव आवे छे ने कि आ नहीं ये वक्त इंद्रिय दमन होय सामायिक में एने संयम नी सुभावना होय शुभ व्यवहार सामायिक छे शुद्ध अंदर में स्थिर था ये निश्चय सामायिक छे। निश्चय सामायिक की भूमिका में विकल्प वर्तो हो पंच परमेश्वर नु स्मरण आदि शुभ भाव से एवी भावनी सामायिक ने व्यवहार हो आध्यान रौद्र ज्ञान नो त्याग संसारी आध्यान इष्ट नो वियोग अनिष्ट नो संयोग वेदना नो राग आदि थाय शरीर में एनो राग एनो त्याग सामायिक में हो शरीर में रोग हो चिंता हो नहीं। ये वक्त सांभे कहीं अरे यार लक्ष्मी गई चाची खोज एना परिणाम रुद्र जान हो नहीं सामायिक में संपा मारो कोई नहीं भविष्य भी लीधु से शिक्षिकाणी हाँ बनवा बने से एम मारो अधिकार शू हाँ सन का मारो ब्रोन मार वो हम जानू कहीं भविष्य लीधु त्या हाँ ये भविष्य एट जेम बने छे तेम बने छे हूँ तो एनो जाणनार ज्ञाता दृष्टा छू त्यारे एनी सामायिक हती जलवाय मित्र जलवाय को मित्र समझी हा हा पी
ઈર્ષા ખોટ ક્યાં ગઈ છે? કોને ખોટ ગઈ છે? ધર્મીને ખોટ જ નથી. હું 50,000 ખોટકી લાખની ખોટકી સમાજમાં ક્ષમતા રાખી શકે કે નહીં એમ કે છે. ખોટ ગઈ છે ક્યાં? એ તો જવાની કાલે જાય છે. ભવિષ્ય બી એવું હોય કે એમ થાય છે. મારે શું છે? હું તો ધર્મી સંતો ઉદ્વેગ નહીં, સ્વાર્થ ધ્યાન નહીં, રુદ્ર ધ્યાન નહીં, હિંસાનુબંધી પરિણામ, દોરાનુબંધી વગેરે વગેરે. પોતાના પ્રયોગ કરે અંદરમાં ક્ષમતાનો, મરણ ટાણે કેટલી ક્ષમતા હું રાખી શકીશ. એ દિવસ દિવસનો ક્ષમતાનો પ્રયોગ છે. ઔષધ છે, 15-15 દિવસનો પ્રયોગ છે. બારી કે કેટલો હું ક્ષમતા રાખીશ. પ્રતિકૂળતા હોવા છતાં ક્ષમતાનો પ્રયોગ અંતર અજમાવી કેટલી કરી શકું છું એમ હંમેશા એ સામાયિકમાં આત્માની ક્ષમતા કેટલી જાવ એનો પ્રયોગ કરે. સમજાય છે? કાંઈ દુનિયા લૂંટાતી જતી હોય એ વખતે તો સામાયિકમાં બેઠો નીકળતું વિચાર મારું કાંઈ નથી, મારું જાતું નથી. હોય તે મારું મારી પાસે છે, બાર છે તે મારું નથી. મારું કઈ લૂંટાતું નથી, મારું કોઈ લઈ જતું નથી. ભાઈ આ સાચી સામાયિકની વાત ચાલે છે? આમ તો ખોટી કેટલી કરી છે. ત્યાં તદ્વી સામાયિક વર્તન તો સમજાણો ઈસી કા નામ સામાયિક વ્રત. નવમી સામાયિકમ ન જાયી વ્યસનમ મલાનુચિત શ્રાવકેન તતો સાક્ષાત ત્યાજમ વ્યસનમ સપ્તકમ. ઓહો ધર્માત્મા સમ્યક દ્રષ્ટિ શ્રાવકે, જિન મનુષ્યો કા ચીજ વ્યસનો સે મલિન હૈ એને શ્રાવકને સામાયિક યથાર્થ હોઈ શકે. વ્યસનોમાં મન જેમાં ચિત્ત મલિન છે એની સામાયિક શાંતિ નહીં હોઈ શકે. ઉનકે કદાપી સામાયિક વ્રત નહીં હોઈ શકતા. સમજાય છે? વ્યસનોના નામ પછી કહે છે શ્રાવકે સાક્ષાત ત્યાગમ. સાક્ષાત નો અર્થ કર્યો છે સર્વથા. સાક્ષાત એટલે સર્વથા. સાત વ્યસન નો ત્યાગ શ્રાવકને તો કાયમ હોય છે. શ્રાવક નામ ધરાવે, પરિસ્ત્રીના લંપટી હોય, માસાદી ખાય અને શ્રાવક નામ ધરાવે એમ હોઈ શકે નહીં. તો સમજાણું કઈ? એથી શ્રાવક કેમ તો એટલે તે કારણે, કેમ કે મન મલિન રહ્યા કરે વ્યસનમાં, એ કારણે શ્રાવક સાક્ષાત. સાક્ષાત એટલે બધું હાથ વ્યસન સરળતા છોડી દેવા. સપ્તકમ એના નામ દૂત નામ સુરા વેશા ખેત ચૌર્ય પરાંગના મહાપાપાની સત્ય વ્યસનાની ચ તજેત બુધ. જેવો તજેત બુધ, બુદ્ધ શબ્દ પડ્યો છે ને, જ્ઞાનીએ આત્માના સ્વભાવના સાધકે, જેને આત્માનો શાંત અવિકારી ધર્મ સાધવો છે એવા ધર્મીએ જુવા જુગાર છોડી દેવો. સમજાય છે? કઈ અત્યારે તો મોટો જુગાર આવે છે, મોટા કાળા બજાર ને માલ. કેટલી ચિંતા ચિંતા ચિંતા, લાખ બે લાખ જશે, 5 લાખ જશે, શું થશે જાણો. એક વાર તો ત્યાં મુંબઈ અમે મોટો માલ લેવા ગયો, ત્યાં એક ટ્રક ઉતરેલા કે કાલ કે આને 3,000 મળ્યા હતા, આજ બાયડું નો ગાંગડા ના હારા હાડલા લઈને વેચવા લઈ ગયા હતા. ખોટ ગઈ હતી, જેને ગરીબ ઉતર્યા હતા ત્યાં જ વાત હતી. આ તો સહાય સંદેશ ની વાત છે. સંવત સાથ છે. કાલ ઘણા પૈસા પેદા કર્યા હતા, આજ ખોટ ગઈ, હારા હાડલા લાવ્યા છે, 2-4 દિવસ પહેલાનું લાવ્યા છે. આજ બધા હારા હાડલા હાડલા સમજ ને, સાડી સાડી. અહીં તો ગુજરાતી ભાષા એને સમજ, સાડી અને સારા ગાગરા ઊંચા ઊંચા લાવ્યા, 1,000-1,000 બે 2,000 ના બધા વેચવા ગયો છે. કે બહેન બહેન લઈને ખોટ ગઈ કી છે. આ ચિંતા ચિંતા ચિંતા
सट्टा मूटो सट्टो करे ने सट्टा करे ने मुझमा तो बहु काला बजार हाले अत्यारे जुगटा जुगटू जुगटू जुआ जुगटू कहे तुम्हारे जुआ जुआ छोड़ी दे जुआ मोटू व्यसन है व्यसन नो अर्थ पीड़ा थाय समझा कई श्रावक ने यू व्यसन हो सके नहीं मांस ना व्यसन अर्थ पीड़ा थाय व्यसन नो अर्थ पीड़ा थाय जुगटा नो व्यसन एट पीड़ा हाथ ने हाथ छोड़ जाए ये श्रावक ने हो सके मांस न हो श्रावक ने को ये प्रश्न उठो तो एक सत्योतीर मां संवत सत्योतीर उम्मीद संकीति ने मांस हो जैसे आ शनि राजा नाम फला ठीक अरे मांस न हो श्रावक थे ने मांस नो खोराक जेमा मांस नो अतिचार लागते हो ये चीज छोड़ी दे समझाई से गाय जेमा जीवांत पड़ी हो यूं पड़े ઘણા દિવસ ના લોટ હતા શરીર નું હોય ને બહુ એમાં એવું હોય છે એવો ખોરાક શ્રાવક ને હોય શકે નહીં ભાન સહિત ની આચરણ માં આચરણ મૂકવું માંસ નો ત્યાગ હોય એને મધ્ય મધ્ય દારૂ નો ત્યાગ હોય બાકી પીવે છે ને અત્યારે તો કેટલાય વાણિયા પીવે છે અત્યારે તો હારી હું તો બીજ પીવે દારૂ પોણો રૂપિયાનો પાછળ હોય નવ ટાંક પોણો રૂપિયાનો નવ ટાંક આવે છે મોટો દારૂ હું છો મજા રે કે આવે છે કે નહીં રવાઈ એવું સાંભળ્યું છે આપણે ક્યાં જોયું છે હે મૂળમાં વિચાર આવતા નહીં કે તો રમ જોઈ કુટ કે પારસી કે મૂળખ છે મારા એમ કે દારૂ કે ઊંચા ઊંચા વિષમ મૂંઢ જેવો થઈ જાય એટલે કાંઈ બી જોડે નામ દર્શન બને મદ દારૂ હોય નહીં સમજાણું કાંઈ દારૂ નો ત્યાગ હોય છે ખરેખર તો મધનો ત્યાગ હોય છે મધનું મહાન પાપ છે એક મધના મિલુવામાં શાસ્ત્રમાં હાથ ગામ મારે એટલું પાપ બન્યું છે સમજાણું કાંઈ મધી હોય શકે નહી મહાપાપ ગણતરી ન મળે મધ શું કહેવાય શું કહેવાય ગઈ અતર અતર હે ઇતર હરા હરા એકલા હરા એવું થઈ ગયું ખરેખર લુગડામાં નાખીને તરસજી એવું એવું એનો સાવકને હોઈ શકે નહી તો બાપા ધર્મની પેઢી જ બેવું છે ધર્મની પેઢીમાં એવું શકે નહી સમજાણો હે હા એનું મહાપાપ છે એક બિંદુમાં હાથ ગામ મારે એટલું પાપ છે અતર મેં મધુના અતરમાં હું તો કહું છું મધુમાં એ ખરો નો અતરમાં એટલું પાપ છે ભલે એ લખ્યું નથી પણ અતરમાં મહાપાપ બહુ ખરા હળો કે હળો એટલું હળો સમજશે હળા હુઆ હળા હુઆ ક્યાં તમારી પાસે બહુ હળા એવું જીવા તો જીવા હોય અંદર એવું તેને સાવખ ને હોય શકે નહી સમજાનું કઈ નિશા નિશા હોય નહીં ઘરને જઈને વિકરાત ભાઈ અમુક બધું શોધી રાખે અને વાંધો નહીં એવું બધું આવે છે અર્થમાં અરે હા હા મારા આવાથી અમારે બહુ વસો છે આમાં આવે છે આવા દિવસ પણ એમ હોય નહીં સાવકને પર વિશા એનું આચરણ સંગ હોય શકે નહીં શિકાર સંકીથી શિકાર કરતા હતા પહેલા અને એમ મારા ગપ્પ મારે દાદાવાળા રાજા હતા શિકાર કરતા આમ કરતા તેમ કરતા અરે ધર્મી ને શિકાર હોય નહીં આદિ ના પ્રાણ એવા રે એવા શિકાર સંકિતિ ને ન હોય મોટી ચોરીઓ ધાડ પાડવા આ બધી કરવી જો ને અંદર માં ઉથલ પાથલ કરી નાખવા ધંધો કઈ કર્યો ને હવાજી બતાવે કઈ સમજાણું આખી
જીભું ધંધો શ્રાવક ને હોય ની વખાણ ફેરી નાખે. સવારી માં સાંજે બતાવ્યું ઘઉં હારા, રાતમાં રાતમાં ફેરીને ઘઉં નાખ્યા, બીજા હવારી જ હોતા. અરે પણ આ એ બતાવ્યા હતા, અરે પણ આ શું બધું શું બોલે હોય એ વાણિયાને શ્રાવક ને એવું હોય શકે નહી. એના આચરણ માં સુધારો ન હોય તો શ્રદ્ધાજીના ને હાથા મેસી ને સમજાણું કઈ, એની ભૂમિકા પ્રમાણે નું આચરણ ન હોય અને ઉલટો પરિણામ થઈ જાય તો શ્રદ્ધા પલટી જશે. એની સ્ત્રી ન હોય, પરિસ્ત્રી ન હોય, પરિસ્ત્રી શ્રાવક ની પરિસ્ત્રી નો ત્યાગ હોય. સમજાણું એ સાત વ્યસન લીખો સંસાર ને મહાન પાપ છે. તેને પાઠમાં મહાન પાપ પ્રબળ પાપ છે, મહાપાપ. એવા પાપના પરિણામ શ્રાવક ને હોય, નિસમ્યક દર્શન જ્ઞાન હોય ત્યાં ભૂમિકામાં પંચમ ગુણ સ્થાન યુગ આવા પાપના પરિણામ એને હોઈ શકે નહી. સમજાણું કાંઈ, એના નીતિના જીવન પણ બહુ જુદી જાતના હોય. પંચમ ગુણસ્થાની વાત ચાલશે, ચોથે ની પંચમ હાલે છે અત્યારે, ચોથા ની માલદારો ન હોય. હા બધું આવું હોય ચોથા શું થઈ ગયું, આ તો પંચમ ગુણ વાત હાલે છે. ઠીક પણ પૂછે ચોથાનો તો વાંધો નથી ને, એને ન હોય શિકાર વિકાર ન હોય, માંસ ન હોય, દારૂ ન હોય, મધ જે ન હોય એનું એને હોઈ શકે નહીં. જો આ તો અત્યારે આ આચરણ આપણે 3 વર્ષ પહેલા લીધું હતું, સમજાણું કઈ. શ્રાવકને સાચા શ્રાવકને આ રીતે સાત વ્યસનનો ત્યાગ જ હોય છે. સમજાણું કઈ, વ્યસનાની સદી ઈશ્વરીય વિદ્વાનો કો તેને બુદ્ધ શબ્દો, જ્ઞાની કો ધર્માત્મા કો સાચી સમજણ વિવેકી જન કો એવા વ્યસન સાત હોતા નથી. જો બુદ્ધ છે એનકા સર્વથા ત્યાગ કરી દેવે, સમજાણો સર્વથા ત્યાગ કરી દેવે, જતગા સાથે આત્મ વિજ્ઞાન ધર્માથી લોપી લોકશ થી દસ્તી વ્યસનાશ્રય જાય થી ન તુખરાપી ધર્મ અન્વેષણ યોગ્યતા. જે કોઈ પુરુષ ધર્મની અભિલાષા કરવા વાળો છે, યદી એને એ વ્યસન હોવે તો ઉસ પુરુષને ધર્મ ધારણ કરવાની યોગ્યતા કદાપી નહીં સકતી. ધર્મ અન્વેષણ યોગ્યતા, ધર્મને શોધવાની ક્યાં ધર્મ છે, વિતરાગી સમ્યક દર્શન જ્ઞાન શું છે એની શોધવાની યોગ્યતા એને હોઈ શકે. સાત વ્યસનના મહાપાપમાં એની બુદ્ધિ ત્યાં રોકાણી હોય, સત શોધવાને માટે એનું કામ મદદ કરે જ નહીં. ધર્મ અન્વેષણ યોગ્યતા, ધર્મની અન્વેષણતા, શોધના પરીક્ષા કરના, સમજાણું કઈ. ધર્મના પરીક્ષા માંસ ખાય, દારૂ પીવે, શિકાર કરે, પરિસ્થિતિને પછી ધર્મની પરીક્ષા કરવા બે, આ ધર્મ આજ ન થઈ શકે ને. તીવ્ર અનંત અનુબંધીના રાગની અંદરમાં જેને આવી પરિણતિ હોય એ ધર્મની સારી શોધ ને વિચારણા ને યથા નિર્ણય કરી શકે નહીં. કો સમજાણું કઈ, એને કહેતા જો આ ભગવાનના શાસ્ત્ર નથી, ફલાણા આવા હોય, ફલાણું આવું હોય, વળી જણાવ્યા હતા. શું છે કીધું, આ પરીક્ષા કોને કરી, આ તમે ભવી શકો ભવી, એમ પૂછ્યું મેં. બોલો એમ કે આ વાણી આવી નહીં, કોણ છો તમે, ભવી શકો ભવી. હા એમ સમજા ને, ત્રણ શબ્દ નામ ધરાયા પછી આ વાણી આવી ન હોય, આ સમય સારામાં જોઈએ. વાણી એ વિતરાગની નથી, ગુરુ વાણી આનું. કોણ છો તમે કીધું, ભવી શકો ભવી, એ ખબર ના પડે. ભવિ એ ભવિ ની ખબર ના પડે, એની વિતરાગ ની પરીક્ષા કરવાની કયા કરજનજી. હજી હું હે ના, પછી શરમાઈ ગયો, શરમાઈ ગયો, પોકડ્યું મને ખાય, પછી ફેરવા માંડ્યું કે કહેવત ના, એ તો આવી ગયું કીધું. હવે ભવિ અભવિ ની કદી નિર્ણયના ઠેકાણા નથી, અભવિ ને કોઈ બી સંયોગ દર્શન થાય નહીં, ભવનો અભાવ થાય નહીં,
એવી તો શંકા, એને ભવના અભાવ વાળા વિતરાગ ને એની વાણી ની પરીક્ષા કરવી. હાજી, જેની વાણીમાં ભવનો અભાવ, જેના ભાવમાં ભવનો અભાવ, એવી વિતરાગી વાણી કેવી હોય એ ભવના અભયનો હજી નિર્ણય ના ઠેકાણા નહીં. શંકા અભવી આપણને ખબર ન પડે. અભવી તો અનંત પુત્ર પ્રાર્થન ચલાય, અનંતકાળમાં રખડે, અનંતકાળમાં રખડે એવી હજી તો શંકા તમને છે. આ છે કે નહીં, એક ભવ વિના વિતરાગી વાણી જેમાં ભવ નથી એ વાણીની પરીક્ષા અભવીની શંકા હોય કરી શકે? સમજાય છે? કાંઈ સમય ગયા તમારી વાત નું બીજે ફેકર મળ્યા હતા પાછા બીજા ગામમાં, બીજા ભાઈ આપણે ચર્ચા કરી કે એમની આજે બીજા થઈને કે એની આજે રહેવા જ નહીં. એ તો એક મને પકડી પકડ્યા, એની આજે ચર્ચા કરવા જેવો નથી એમ કહે. હા, તમે ભવ્ય ભવિના હજી નિર્ણય ને મળે આત્મા, અને એ નિર્ણય વિના વિતરાગી વાણી ક્યાં સંતની ને ક્યાં ભગવાનની ક્યાં વાણી છે એની પરીક્ષા કરવા નીકળ્યા, એ પરીક્ષા થઈ શકે? અહીં કે છે કે ધર્મની અન્વેષણની યોગ્યતા સાત વચનના સેવનારને હોઈ શકે નહીં. સમજાણું? કઈ તીવ્ર ક્રોધ અને માન લોભની તીવ્રતામાં જ્યાં ગતિ છે એને તદ્દન વિતરાગી વાણી કે વિતરાગી ધર્મ, એક વિકલ્પનો રાગ પણ જ્યાં આદરણીય નથી, થાય આવો જતા આદરણીય નથી, એવી દ્રષ્ટિને એવી વાણીની પરીક્ષા પાંચ સાત વસનના સેવનારને હોઈ શકે નહીં. સમજાણું? કાંઈ એટલા એ કે તો ક્રમ બધા આવવાનું હોય, આવે ભોગનું આવતો આવે, અરે મરી જઈ સાંભળને, કોને કહ્યું હું તને? એના ક્રમમાં શરીરમાં એમ કે પરિસ્ત્રીનો ભોગ આવવાનો હોય તો આવે, રાણું હોય તો આવે, માંસ ખાવાનું હોય તો આવે, એમાં આપણને ક્યાં ના નિર્ગણો એમ કે પગલો સાધુ નામ ધરાવનાર સમજો. અહીં આવ્યો નિશ્ચય વાળાને પછી શું છે? માંસ હોય દારૂ એને એમાં પાપ એને લાગે છે ક્યાં? હા, વાંચેલો ના એનું મુખમાં પ્રકાશ ને વાંચી ને પછી ફાપ ચાલો ફાચ્યો. નિશ્ચય જેને થઈ ગયો, નિશ્ચય ની જેને એને માણસ હોય પરિસ્થિતિ હોય દારૂ એને શું છે? મરી જ કીધું. સારા એવા દારૂ ને માણસ ભાવ હોય નહીં. જેને ધર્મ નો નિર્ણય ને નિશ્ચય થયો છે પાછો, એને એવા માણસ ને દારૂ પરિસ્ત્રીના લંપટપણા અને શિકારાદી પૈસાના એવા ભાવ હોઈ શકે નીચે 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 હું નીચી હતી નીચેમાં હું પછી નડે છે એમ કે ફરદર તો કઈ નડતું નથી. અરે હાંભળ ને, ફરદર કોણ કે છે નડે છે? આવા ભાવ કહે છે પરિસ્ત્રીના વિષાના લંપટપણાના આખા, અને એ ધર્મની પરીક્ષાની યોગ્યતા પ્રગટ કરી શકે ના પાડે છે આચાર. રતનજી, જે પુરુષ ધર્મ કી અભિલાષા કરને વાલા હૈ યદિ ઉસકે ભી યે વ્રસન હોવે, આશ્રય છે ને, જે અસ્તિ વ્રસન આશ્રય હૈ, વ્રસન નો આશ્રય કરે કે વ્રસન સેવે, તો ઉસ પુરુષ મેં ધર્મ ધારણ કરને કી યોગ્યતા કદાપી નહીં હો સકતી. વો ધર્મ કી પરીક્ષા કરને કા પાત્ર હી નહીં હો સકતા. સમજાણું? જેની આંખમાં જ્ઞાનમાં તીવ્રતા પાપામાં પડ્યા છે એ ધર્મની પરીક્ષા કરવાને લાગ હોઈ શકે નહીં. એટલે સમજાણું, ધર્માર્થી પુરુષોં કો અવશ્ય વ્યસનો કા ત્યાગ કર દેના ચાહીએ. જો આ ભૂમિકા પ્રમાણે એનો આવો ભાવ હોય જ નહીં. ઘણા મારા આક્ષેપ કરે છે, તમારા માણસો આમ બોલે છે નિશ્ચયનું ક્રમ બધવાળા, કે મારે પાપ બાપથી શું છે તમે એમ થવાનું હતું. અરે એ માનનારો ક્રમને સમજતો નથી. મારા મૂંડ ક્રમ બદલીને માને એને તો આત્માનું અગ્રતા પણ પ્રસિદ્ધ થાય. સમજાણું? કાંઈ ક્રમબદ્ધ જાણે એને તો અકર્તા પણ પ્રસિદ્ધ થાય, અકર્તા પણ પ્રસિદ્ધ થાય એને સમ્યક દર્શન થાય, એને આવા પરિણામ તીવ્ર હોઈ શકે નહીં.
એ તો શરીરની ક્રિયા છે, ફલાણું છે. શરીરની ક્રિયા કોણ ના પડે, પણ તારા ભાવ કોના જા સમજાણું કઈ. સ્ત્રીના સેવન, વિષાના સેવન, માંસમાં ખાવાના ભાવ, ભાવ કોના છે? ભાવ તારા છે કે નહીં? એવા ભાવ જ્યાં હોય ત્યાં ધર્મની પરીક્ષા કરવાની લાયકી છે. એ ક્રમબદ્ધ ને અકર્તા પણ એને સમજાય, બિલકુલ સમજાય નહીં. સમજાણું કઈ મારા કઈ છોકરો વિશ્વ ને માતો પણ એ તો કે મારવાની ક્રિયા જળની છે, હું ક્યાં કરું છું? આ એક દુરુપયોગ. ઠીક, અરે ભાઈ આ શું શું કરે? તા તારી દ્રષ્ટિ બીજાને મારવાનો ભાવ છે, ક્રિયા તો જળની છે. એ તો જળ મારે તને, મને હું ક્યાં મારું છું? આટલો મારો ના પાતા હતા. ભાઈ જળની ક્રિયા જળમાં અને ચૈતન્ય ચૈતન્યમાં, એનો તો અનંતાનુમંદી નો કસાય ના થઈ જાય. બહેની ક્રિયા ભિન્ન છે, મારે લઈને નહીં, અનંત પરમાણુ એને લઈને, પણ મારે લઈને નહીં. ત્યાં પરનું અભિમાન કરતા પણ ઉડીને અનંતાનુમંદી નો નાશ થાય. ત્યાં આવા પરિણામ હોઈ શકે નહીં. કોઈ સમજાણું આમાં? વ્યસનો કા ત્યાગ કરી નાખે. અને અગિયાર બારમી સત્તિવ નરકાણી સુકમ નિરૂપિત આકર્ષણ આકર્ષણ રણામ એતદ વ્યસનમ સ્વ સમૃદ્ધિ. આચાર કહેતે હૈ કે જિસ પ્રકાર વ્યસન સાથ હૈ, સાથ વ્યસન એમ નર્ક ભી સાથ હૈ. નીચે હાથ નરક છે, નીચે સાત નરક પાતાળના હાથ નરક છે. નીચે ઈશને એસા માલમ હોતા હૈ, દેખો એવું અનુમાન અમને થાય છે. એમ આચાર કે છે કે હું નરકોને અપની અપની વૃદ્ધિ કે લીએ સ્વ સમૃદ્ધિ, હાથ નરકની સમૃદ્ધિ માણા ભેગા થાય મરીને અહીં આવે. વ્યસનના સેવનારાઓ અહીં આવે માટે હાથ નર્ક ત્યાં કરી. ભાઈ હાથ નરક છે અનાદિની, હો હમક નથી. નીચે નરક છે, પહેલી બીજી ત્રીજી ચોથી પાંચમી છઠ્ઠી સાતમી. જગન દસ હજાર વર્ષની થીતીએ આ રાજા મહારાજા સાધન પાપ કરે તો ત્યાં જવાના છે. મોટિયા પાપ કરે તો એક સાગરની સ્થિતિ પહેલી નર્કમાં છે. એક સાગરોપમ અસંખ્યાતા બધ વળો, એનો એક પલ્લુપમ, એના દસ કરોડા કોડી પડ્યું એક સાગરોપમ. એવી એક સાગરની સ્થિતિ પહેલી નર્કમાં વસ્તુ છે. હો ઉગ્ર પરિણામ તીવ્ર પાપ કર્યા એને ફળ ભોગવાને સ્થાન અહીં નથી. એનું ફળ ભોગવાનું સ્થાન છે નર્ક યોજીમાં. સમજાણું કઈ? એથી કે છે હું તો એમ જાણું છું કે નરકોને અપની અપની વૃદ્ધિ કે લીએ મનુષ્યો કા ખીચ કર આકર્ષણ છે ને. નરણામ એતદ નરક મેં લે જાને કે લીએ એક એક વ્યસન કો નિયત કિયા હૈ. હાથ નરકો હાથ વ્યસન ને માટે છે. મેળ ખાય છે ને એમ હાથ. સમજાણું કઈ? મહાન પાપ કરે એને તો નર્કમાં જ જાય. મહાન મહાપ્રી માછલા ખાય, દારૂ પીવે, આ માતા મુંબઈમાં તો જોઈને દરિયાઈ દફા દિશાઈ રહી નહીં કરાય. પોઈન્ટ સામે તો મોટી માછલા આવડા આવડા મારી મેં કીધું દૂધી જેવું લાગે સામે અંતર મોટી. ત્યારે કે માછલા ગંધાય કેટલી રેકડીઓ સામે. હવે બિચારા સાધારણ માણસ મરીને નરકે જાય સાધારણ. હવે એને કે બંગલા ન હોય ને કે બે ચાર પાંચ રોજતા હોય ને એટલો તો ખર્ચ હોય. પાંચ પાંચ 150 રૂપિયા મહિને રવે ઘરમાં આઠ માણ હોય. અત્યારની મોંઘવારી એ લુગડે હારા ન હોય
મરીને આવા મફત ના થોડા કાળ માટે મરીને નરક સ્થાન પર. એમ કે છે કે કોઈ પણ મનુષ્ય સાત વસન સેવે કુદરતે સાત નરકો જે કર્યા છે તો એ સાત વસન ના ફળ સાત નરકમાં જવા માટે રાખ્યા. હું સમજાણું કઈ માટી સાવક ને સાત વસન હોય નહી એમ સિદ્ધ કરવું કે એના જીવન દસાશ્રમ ભલે હો વિશા અભ્યુપતી હો પણ એને આવા વસનો હોઈ શકે નહીં. એના પ્રમાણમાં સંયોગ હોય સંપ્રદાય હોય પણ એના ભાવ સાવક ને આવા તીવ્ર હોઈ શકે નહીં. હું સમજાણું ધર્મ શત્રુ વિનાશાર્થમ પાપાય કુપતિ સપ્તાંગ બલવત રાજ્યમ સપ્તભી વ્યસને કૃતમ. ઓર ભી આચાર કહેતે હૈ ધર્મરૂપી વૈરી કે નાશ કે લીએ. હા એ પાપનો વૈરી છે ને ધર્મરૂપી શત્રુ કો જીતતા હૈ સપ્તાંગ. સમજાણો રાજા જેમ સપ્તાંગ સેનાથી શત્રુને જીતે છે એમ ધર્મરૂપી શત્રુ કો જીતતા હૈ. કોણ? પાપ. પાપ છે ધર્મનો શત્રુ છે ને. જેમ ધર્મરૂપી વૈરી કે નાશ કે લીએ પાપ નામક દુષ્ટ રાજા, એ પાપ નામનો દુષ્ટ રાજા એ ધર્મનો વૈરી છે. પાપ એ ધર્મને જીતવા માટે આ પાપ છે. દુષ્ટ રાજા કા સાત રસનો સે રચા હુઆ યહ સાત હૈ અંગ જીતકે તેને સપ્તાંગ. રાજા પાસે સાત અંગ હોય છે બીજા વૈરીને જીતવા માટે. રાજા પાસે સાત અંગ હોય છે એ વિના બીજાને વૈરીને શત્રુને જીતી શકે. રાજા પોતે છે બીજો મંત્રી આર્ય હોય ઓલામાં છે ભાઈ ઓલા સુધીમાં છે એવું હોય એ સાત નામ થયું તીર્મિકાસન નામ છે. રાજા એક હોય પોતે વેરીને જીતવા માટે રાજા પોતે પણ હોય ભેગો મંત્રી હોય જીવાન વિચારણા કરવા માટે શું કરવું આ વેરી મારવા આપણા મંત્રી હોય ત્રીજો મિત્ર હોય સારા મિત્રો એના ત્યાં શું કરવું આપણે વેરીઓને જીતવા માટે મિત્રો ગુણાવે ખજાનો હોય પાછો લશ્કરને પાછો નફાવા માટે પૈસા ન હોય ને જીતે વેરીને જીતે. સમજાણું કઈ રાજા પાસે સાત અંગ વેરીને જીતવાના હોય એમ પાપ પાસે સાત વસન ધર્મના ધર્મનો એ શત્રુ છે. સાત વસન ધર્મને જીતે છે સરસંજી. હા હા સમજાણું કઈ ખજાના ખજાનો નો હોય તો શું કરે નકાવતામાં ચિત્તોડ નું આવે છે નહીં કેમ એનું કોણ શ્રાવક રામાશા ખજાના નમોવાય નો છું રામાશા જૈન અંદાતા આ આટલા પૈસા આ રૂપિયા છે આપણા જાય છે ખોરાકી આમ દેખે એ રામાશા આવે છે ઉભારો ઉભારો ખોરાક રાજા પોતી ચાલી નીકળે દેશમાંથી આ દેશમાં મેં નહીં રૂપી છું પૈસા નથી વેરીઓનું દૂર વધી ગયું અમારે સાધન લશ્કર નહીં શું એમાં બોલો આવે છે રામાશા અંદાતા પૈસા આપના કોઈ જુઓ બાર વર્ષ સુધી લશ્કરને નભાવો તો ખૂટે હું નથી જે છે ઉતરી ગયો રાજાઓ ફટ દે રામાશા અંદાતા પૈસા આપના ખજાનો બાર વર્ષ લશ્કરને રાખો તો ખૂટે જ નથી. ચલો ખજારાજીને શું કરે મોટો સુરવી રોજ્યો સમજાણો. એમ દેશ પોતાની દેશ જોઈએ ને કઈ રહેવા માટે રહેવાના સ્થાન પોતાને દેશનો વેરીને જીતે જે રીતે અને દુર્ગ કિલ્લા કિલ્લો હોય કિલ્લા વિના વેરીને જીતવું જે રીતે અને સના હોય આતંક છે. સપ્તાંગ બળવત રાજ્યમ રાજને સાતંગ હોય તો પોતાના વેરીને જીતીને પોતે રક્ષણ પોતાનું કરી. એમ પાપ વેરી પાસે હાતમ છે રસન્ના પાપરૂપી રાજા
એની પે હાથ વસ્તુ કોઈ કોઈ હાથ પુલાના હાથ આ રાજના આની પે હાથ વ્યસન બાપરૂપી રાજા પાસે હાથ વ્યસન છે ધર્મને જીતીને ધર્મનો હાર કરાવીને પોતાની અધિકતા એકો હાથ વ્યસન એકો હાથ નરક એકો રાજના હાથ અંગો રાજના હાથ અંગો એટલે પાપના ભાવ પાસે હાથ આ વ્યસનોના અંગ છે સાચા આત્મધર્મને એ અંગ નાખે સમજાણું કઈ ધર્મરૂપી વેરી કે નાશ કે લી પાપ નામક દુષ્ટ રાજા કા સાત વ્યસનો સે રચાઓ યા સાત હૈ એ પાપી રચ્યા સાત વ્યસનો કે છે એસા બળવાન રાજ પાપ ના છે એવા ભાવ સાવકને ધર્મીને હોઈ શકે નહીં સમજાણું કઈ જો એવું આચરણ આવું આવું સાવકને હોય નહીં જોવાની આમ ખાય છે ફળાનું ખાય ભીગું ખાય છે ભાઈ અહીં સાચી શ્રદ્ધા જો ધર્મની કરે તો એ ધર્મની સાચી શ્રદ્ધા વાળા એવા ભાવ હોય એને વિશ્વાસ નથી આત્માનો પરલોકનો દેવનો ગુરુનો શાસ્ત્ર શું છે એનો અંતરમાં વિશ્વાસ નથી જ્યાં ત્યાં બિચારા જોવાની આ ભટક્યા કરે અને પછી માંસ ખાય દારૂ પીવા કઈ નથી આમ માટે એને ધર્મની પહેલી કિંમત કરાવો સમજાય છે એમ જોઈએ ધર્મની કિંમત થતા એ સહેજે પાપના પરિણામ થતી જાય એમ પાદાર્જન થોડો થોડો થાય છે એને સમજાય નહીં શું શું કહેતા સમજાણો જ્યાં જેને આમ કે છે થોડો કાંઈ કે નવું ન જવું પણ એને ધર્મની સમજણ ખરાબવી જોઈ બાપુ આત્મામાં આનંદ છે ભાઈ અનંત અનંત આનંદ કર્યો છે સર્વજ્ઞનો વેપાર મહાપૂરણ થઈ ગયો એમને કહ્યું કે તારે શાંતિ જોતી હોય તો આત્મા ન થાય એ આત્માની શાંતિની જેને મળતા શ્રદ્ધા થાય એને આવા પાપના પરિણામ સહેજે ઘટી જાય એવા પરિણામ એને હોઈ શકે હું સમજાણું આમાં જીત પ્રકાર રાજા સત્સંગ સેના સે શત્રુ કા વિજય કરતા હૈ ઉસી પ્રકાર પાપરૂપી રાજા સપ્તદર્શન રૂપી સત્સંગ સેના સે ધર્મરૂપી શત્રુ કો જીતતા હૈ ઇસલે પુરુષ ધર્મ કી રક્ષા કરના ચાહતે હૈ ઉનકો ઇન સાત રસનો કા સર્વથા ત્યાગ કર દેના અર્થ આર્થક નું વર્ણન વિસ્તાર કરે છે તો તેને આર્થક આર્થક ક્યા અવશ કરવા લાયક દેવની પૂજા ગુરુ સેવા સ્વાધ્યાય સંયમ તપને દાન છો વિસ્તાર હે કરે આચાર છ આવશકો કી મહિમા કા વર્ણન કરતે નીચે આવશક નું જ્યાં વર્ણન આવે ત્યાં તો શુભ ભાવ પર આવશક નથી એ તો પરાધીન દશા છે પણ આવ્યા વિના ભૂમિકા પ્રમાણે પાંચમા ને છઠ્ઠા ગુણસ્થાન વાળાને આવ્યા વિના રે નહીં નિયમસારમાં કહે છે ને અશુભ ભાવ તો આવશ્યક છે નહીં પરવશતા છે પણ શુભ ભાવ આવશ્યક નથી નિશ્ચય આવશ્યક નથી સામાયિક ને ચોવીસ સંતો વંદના અને પ્રતિકૂળ એક આવતો સત્સંગ આવે છે ને છ સામાયિક ચોવીસ સંતો વંદન પ્રત્યાખ્યાન પરિપૂર્ણ કાવશ્યક એ છ આવશ્યક શુભ ભાવના નિયમસારમાં કે મોક્ષ માર્ગમાં એ ક્યુ પણ પર્વત પણ છે એને ખરું આવશક ન હોઈ શકે નિશ્ચય આવશક તો અવશ્ય પોતાના સ્વભાવમાં તાબે થયા તમને તાબે ન થાય એવો આત્માનો સ્વભાવ એ શ્રદ્ધા જ્ઞાને નિંતા એ ખરેખર તો આત્માનો આવશક છે એનું ભાન હોવા છતાં સમકીતી શ્રાવકને આવા છ આવશકો શુભ ભાવ આવ્યા વિના રહેતો સમજાણું કઈ નિશ્ચયની પદ્ધતિનું જે વાત વસ્તુ હોય એ તો એકલા શ્વાસ લઈને આવશક કહે વ્યવહારની પદ્ધતિનું કથન હોય ત્યાં પરના આશ્રયને પણ વ્યવહારે આવશક કહેવામાં આવે જરૂર એને કરવા જોઈએ શ્રાવકે દેવ પૂજા જરૂર કરવી એ એમનું આવશ્યક કર્મ છે
સમજાણો પ્રપસંતી જિનમ ભક્ત્યા પૂજયંતી સ્તુવંતી તેચ દ્રશ્યાચ પૂજાચ સ્તુત્યાચ ભુવનંતરી જો ભવજીવ જિનેન્દ્ર ભગવાન કો ભક્તિપૂર્વક દેખતે હૈ ભક્તિપૂર્વક દેખતે હૈ સાહેબ વેશપૂર્વક નહીં જાઓ ભાઈ મા બાપે કહ્યું જાઓ ત્યાં દેવ દર્શન કરી આવો જય મહારાજ કહીએ કહા સમજાનું કાંઈ પોતાની દ્રષ્ટિ નિર્મુખ છે એટલે વિતરાગ પ્રત્યેના પ્રતિમા મૂર્તિ મંદિર એનો ભક્તિ ભાવ છે અજ્ઞા રે નહીં એને સમજે કે આ શુભ ભાવ છે પુણ્ય ભાવ છે પણ સ્વરૂપમાં થઈ શકતો નથી જેથી આવો ભાવ બિન પ્રત્યે આવશ્યકપણે આવ્યા વિના રહેતો નથી સમજાય છે આ ઉનકી પૂજા સ્તુતિ કરતે હૈ ભગવાનની વે ભવજી તિનો લોક મેં દર્શનીઓ ભગવાનના દર્શન કરવા વાળો આત્માના દર્શનની દ્રષ્ટિની ભૂમિકા સહી એ ભવિષ્યમાં દુનિયા એના દર્શન કરશે એવો થશે એમ કહેશે ને જોવો ને તિનો લોક મેં દર્શનીઓ પરમાત્મા થશે વ્યવહારથી પણ વાત છે ને વિકલ્પને વ્યવહાર નહીં નિશ્ચયથી થાય છે એમાં નિમિત્તનો આરોપ કરીને એનાથી પણ ભગવાનના દર્શનથી ભગવાનના દર્શન પોતે બીજાને દર્શન કરવા લાયક પોતે થઈ જશે વિશેષ વાત છે.